હવે જો આપણે સ્વાધ્યાય પૂરું કર્યું ત્યાર પછી પ્રયત્ન કરો પેજ નંબર 63 ઉપર કંઈક આવો પ્રશ્ન પૂછ્યો છે કે નીચે જે સંખ્યાઓ આપણને આપી છે એનો ગુસા શોધવાનો છે. જ્યારે આપણે યાદ રાખો શીખતા હતા ત્યારે મેં તમને ગુસા આ વિશે જાણકારી આપી હતી. ગુસા એટલે શું? ગુરુતામ સામાન્ય અવયવ, અવયવી નહીં અવયવ, એટલે કે ગુરુતામ સામાન્ય અવયવ. ગુરુતામ એટલે ગુરુ એટલે શું કહેવાય? જો બે શબ્દ યાદ રાખવાના, આપણે બે શબ્દ સમજવાના, ગુરુ અને લઘુ. ગુરુ એટલે મોટો થાય અને લઘુ એટલે નાનો. જો તમને એવું કે ગુરુતમ સામાન્ય અવયવ તો આપણે મોટો અવયવ લેવાનો હોય અને લઘુત્તમ સામાન્ય અવયવી એટલે આપણે નાના અવયવી લેવાનો હોય. બરાબર? જે સંખ્યાના અવયવી છે તે સામાન્ય અવયવીની વાત થાય ત્યારે. પછી લઘુત્તમ સામાન્ય અવયવ કીધો હોય, અવયવી કીધો હોય તો એમાં નાનો અવયવ આવે એવું યાદ રાખો. ગુરુ એટલે મોટો અને લઘુ એટલે બે શબ્દ યાદ રહે. ત્યાર પછી શું કીધું કે આપણે એ મેળવવાનું છે, પણ એ કેવી રીતે મેળવવો? તો કે ગુરુતામ સામાન્ય અવયવ એટલે કે ગુસા શોધવા માટે દરેક પ્રશ્નના પહેલા આપણે અવિભાજ્ય અવયવ મેળવવા પડે. કેવા અવયવો? અવિભાજ્ય અવયવ એટલે આપણે નિસરણી કરવાની હોય. શું કરવાનું હોય? આવડે ને બધા નિસરણી કરતા? તો એ નિસરણી કરવાની. બીજું એ કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે ખબર છે ને તમને? કુલ કરીને આપણે કેટલી સંખ્યા લખી છે? 25 સંખ્યા છે કે જે 1 થી 100 સુધીની 25 સંખ્યા એવી છે કે જે કેવી છે? અવિભાજ્ય, જેનો ભાગાકાર કરી શકાય, અથવા તો જેને માત્ર બે જ અવયવ હોય. કયા બે અવયવ હોય? એક સંખ્યા પોતે અને બીજો એક, એમ કરીને બે જ અવયવ હોય. અને એના ઉદાહરણે આપણને ખબર છે કે 1 થી 10 સુધીની સંખ્યા લ્યો તો કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ આવશે? 2, 3, 5 અને 7. આ ચાર સંખ્યા 1 થી 10 સુધીની એવી છે કે જે અવિભાજ્ય સંખ્યા. તો આવી તો ઘણી બધી સંખ્યા છે. બરાબર ને? તો એ અવયવ આપણે મેળવવાના છે જેમાં એવી સંખ્યા આપણને મળશે જે આપણે અવિભાજ્ય સંખ્યાઓ લખી છે ને એમાંથી જ કોઈ પણ સંખ્યાઓ હશે એટલે એને કહેવાય અવિભાજ્ય સંખ્યા અથવા અવિભાજ્ય અવયવો. હવે આ અવિભાજ્ય અવયવોમાં સામાન્ય અવિભાજ્ય અવયવ આપણે મેળવી લેવાના. સામાન્ય એટલે જેમ કે બે સંખ્યા આપી છે તો આ બંને સંખ્યામાં સરખી હોય, દાખલો ગણશું ત્યારે વધારે ઝડપથી સમજાશે. બરાબર ને? તો આ સામાન્ય અવિભાજ્ય જે અવયવો છે એનો ગુણાકાર તમે કરશો, એ ગુણાકાર જે મળે એને શું કહેવાય? જોઈએ કેવી રીતે કે અહીંયા આપ્યા છે સંખ્યા 34 અને 36, સોરી 24 અને 36. તો અહીંયા આપેલી સંખ્યા 24 નો પહેલા આપણે ભાગાકાર કરવો. 24 નો ભાગાકાર કરવા માટે પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે 24 કેવી સંખ્યા છે. બે પ્રકારની સંખ્યા આમાં ધ્યાનમાં લેવાની. કયા બે પ્રકારની? તો કે એકી અને બેકી. હવે 24 એકી છે કે બેકી? બેકી છે. કેમ કે 24 નો એકમનો અંક કયો છે? 2 નથી 4 છે. જેનો એકમનો અંક બેકી સંખ્યા હોય એ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા કહેવાય. તો આ બેકી સંખ્યા છે. 36 કેવી સંખ્યા છે? એકી કે બેકી? હવે સમૂહમાં જવાબ નહીં આપે. જેને આવડશે ને હાથ ઊંચો કરશે. રેડી? પછી આપણે બોર્ડ ઉપર એવી એક રમત રમવાની છે, પણ અત્યારે નહીં, ક્યારેક નવરાશે. હવે આ 24 ને બેકી સંખ્યા છે એટલે કોના વડે ભાગવાના? 2 વડે. 24 ભાગ્યા 2 કરો. જો ભાગાકાર નો કરો સરળતાથી તમને યાદ હોય કે 2 બારે 24 થાય તો અહીં ડાયરેક્ટ મૂકી દો તો એ ચાલે. ભાગાકાર કરવો એવો જરૂરી છે નહીં, પણ જવાબ સાચો હોય એ તમને કન્ફર્મ હોવું જોઈએ. જેમ કે અહીં આપણે લઈએ 24 ભાગ્યા 2, 1 2 2 2 કેટલા મળ્યા? જે સંખ્યા વડે તમે ભાગ્યું એ સંખ્યાને 12 મૂકવાની. જે સંખ્યા ભાગફળ તરીકે મળી અને અહીંયા નીચે મૂકવાનું. કોઈની નીચે? 24. હવે આપણે ધ્યાનમાં લેવાના 12 ને તમારે ભાગવાના. 12 એકી બેકી એક કરતું જવાનું. જેમ 24 ને એકી બેકી કરતા કે એમ કરતું જવાનું. 12 ને તમે 2 વડે ભાગો. 12 ના 2 ભાગ પાડો તો ડાયરેક્ટ આપણને આવડે 2 6 ને 12 એટલે 6 મળ્યા. 6 ને 2 વડે ભાગો. 2 3 3 એકાને આ 24 ના અવયવ મળી ગયા. એવી જ રીતે 36 ના અવયવ મેળવવાના. 36 ને 2 વડે ભાગી શકાય? તો કે હા. 36 ભાગ્યા 2 કરો એટલે કેટલા મળશે? 18. 18 ભાગ્યા 2 કરો કેટલા મળશે? હવે જો અહીંયા જે 9 મળ્યા, 9 કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય એટલે એકી સંખ્યા વડે જ ભાગવા પડે. બરાબર? એટલે 2 વડે ભાગી શકાય. એટલે કેટલા વડે ભાગવાના? 3
3 3 એકા હવે લઈએ 24 ના અવયવો 24 ના અવિભાજ્ય અવયવો એટલે નિસરણીમાં જે બહારની સાઈડ જે ડાબી બાજુ મળ્યા ને એ આપણા અવિભાજ્ય અવયવો છે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા અને 36 ના અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 3 હવે આ 24 અને 36 માં જે અવિભાજ્ય અવયવો મળ્યા છે એ અવિભાજ્ય અવયવોમાં સામાન્ય અવિભાજ્ય અવયવો હોય ને લેવાના. સામાન્ય એટલે બંનેમાં હોય એવા 2 અને 2 તો 3 અવયવો એવા છે કે જે બંનેમાં સરખા છે એટલે 2 ગુણ્યા 3 24 અને 36 ના સામાન્ય અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 2 એટલે તેથી 24 અને 36 નો ગુસા 2 ગુણ્યા 2 3 થાય 2 2 ને 4 ગુણ્યા 3 4 તેરી ને 12 એ આપણો 24 અને 36 નો ગુસા થયો. સમજાય? આવડશે આ રીતે? બાકીના જે દાખલા છે તમારે ગણવાના છે. જે નો સમજાય તો આમાં તમે પ્રશ્ન પૂછી શકો છો. આ રીતે ગણતરી કરવાની છે. એટલું યાદ રાખવાનું કે અવિભાજ્ય અવયવ કેવી રીતે મેળવવા, સામાન્ય અવયવ કેવી રીતે મેળવવા, પછી ગુણાકાર તો આવડે પણ મેન આવડવું જરૂરી છે. કોને? નિસરણીને આવડવું જરૂરી છે. તો નિસરણી ખોટી તો દાખલો નિસરણી સાચી છે અને પછી જો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બધું સાચું તો સાચું, નહીંતર પછી અહીંયા કંઈક ભૂલ કરી ગયા તો પણ ખોટું પડે. એટલે પહેલા નિસરણી સાચી કરવાની. સમજાય છે? આવડશે બધાને? અવિભાજ્ય અવયવ પાડતા આવડશે બધાને?